હેલો ગાઈસ, વેલકમ બેક માય યુટ્યુબ ચેનલ. કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત છે મારા નવા વ્લોગમાં તમારા બધાનું. તો આજે અમે ઘોડીને લઈને ચક્કર મારવા જવાના છીએ. ઠેઠ સુધી બન્યા રહીજો અમારા વ્લોગમાં. અમારે પલાટે પણ કામ ચાલુ છે. આજે સફેદ ગાડી લઈ લે. No cầm nào tôi Hai kau ya, salut sih. આમ નવી હોય તો મંદિરે ઘોડી લઈને આવ્યા હતા, પણ સભા જેવું છે, બતાવી દઉં. ફોન કીધો અહીંયા કાંઈક વિડીયો
ગાઈસ આજે અમે મંદિરે આવ્યા ને અહીંયા મંદિરે સભા પણ ચાલુ છે. સભા ચાલુ પૂરી થઈ જાય પછી આપણે કંઈક આમ ઘોડીને એને હકાવી હરકી બસ અને હક નથી થતો તમે આ બધાથી શું કાનમાં શું કહેવાય એવું ને શું કહેવાય તમારી ગાડી લાગે ગાઈસ તમે જોવો છો અહીંયા હજી અમારે ચાલુ છે અહીંયા લોકો હમણાં ઘડી કમી જાય પછી આપણે લોકો ઉતારી ઘોડીને કંઈક હકાવી અત્યારે તો અહીંયા બધા બેઠા છે એ સાહેબ લકીને બધા જો રમે કરે હા સાહેબ તમે કાંઈ બે શબ્દો બોલશો અત્યારે તો સભામાં બેઠા છીએ તું સભામાં બેઠો લકીને લઈ હાલે કે સભામાં બેઠા લકી હા હાથ ફેરી લકીની સભા સાંભળે સભા સાંભળો લકી નથી એ લકી સભા ચાલુ છે બસ તું ન્યા જઈને બેસી જા ને સાંભળી ઘડી ના ના મજા આવે કા ન્યા હું મજા બેસી જાય કાર્યન હું હમણાં ફરવા ગયો તો નદી બે ભાઈ ના ના બધું થોડા કાવ ફરી આવે તો આ બધું કરવું પડે સંસ્કારી થઈ જાય એ ગીત વગેરે ઓય લગે સૌથી ઊભો યતે ચડી
ગાઈસ તમે જોઈ રહ્યા છો આપણા ખેતરમાં એવું હોય ને એટલે થોડું અનુભવ થાય પણ મારી બાજુ થવા કરે ખેતરમાં થોડું બર વધારે કરે બહુ. હવે આ લોકો પણ બધા જાય છે પછી આપણે ઉતારી રાખી રહી લાઈનમાં બેસી ગયા અસ્તર બેવું ઘોડીમાં રીલ બિલ ઉતારવી એવું ગાઈસ તમે જોઈ રહ્યા છો અમારે રીલ હજી 2-3 રીલ ઉતારવી આ લોકો બધા જાય પછી એક રીલ ને એવું ઉતારી સારું એવું હમણાં કીધું રીલ લઈને ઉતારી અમારી ઇન્સ્ટા ચેનલ પણ છે આ જ નામે છે સેજપાલ કાઠી ફરાણી તો તમે હજી લગીન જો મને ઇન્સ્ટામાં ફોલો ન કર્યો હોય તો મારી ચેનલ પેલી છે ઇન્સ્ટામાં પણ એમાં પણ દરરોજ એક રીલ મૂકવામાં આવે છે. શું હતું આજનો લોક તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો. લાઈક કરો, શેર કરો. અમારી ચેનલને જો તમે હજી લગી સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અમારી ચેનલમાં આવા લોક વારંવાર મૂકવામાં આવે જ છે. 2 દિવસે એક લોક મૂકવામાં આવે જ છે. એટલે મળી આપણે આગળ નવા લોકમાં.